હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું શરદી, ઉધરસ અને કફ માટે અક્ષર ઘરગથ્થુ ઉપચાર લઈને આવી છું. અત્યારે બેવડી ઋતુ ચાલે છે એટલે બધાને શરદી ઉધરસ ખૂબ જ જોવા મળે છે. તેના માટે આ રેમેડી અક્ષર દવા છે. ઘરમાં નાનાથી લઈને મોટા સુધી બધાને ઉપયોગી થાય તેવી આ રેમેડી છે. તો ચલો ખૂબ જ ઉપયોગી વિડીયો સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા એક વાસણમાં 1 ગ્લાસ ગરમ પાણી મૂકીશું. પાણી એકદમ સરસ ગરમ થવા દેવાનું છે. પાણી ગરમ થાય છે ત્યાં આપણે નાગરવેલનું 1 પાન લઈશું અને પહેલા પાનના દાંડલીનો ભાગ છે તેને કાઢી નાખીશું. ત્યારબાદ તેને નાની સાઈઝમાં કટ કરીશું. શરદી, ઉધરસ અને કફ માટે નાગરવેલના પાન ખૂબ જ ફાયદાકારક છે. તમે તેને આ રીતે બનાવીને પીશો તો ખૂબ જ ફાયદા થશે. જો નાના બાળકોને પણ શરદી કફ થયા હોય ને તો આ નાગરવેલના પાનને શેકીને સહેજ એવું ગરમ ગરમ પાન છાતી ઉપર રાખો એટલે કફ છૂટો પડી જશે. ત્યારબાદ તેમાં અડધી ચમચી અજમા, 6 થી 7 મરી, 5 થી 6 લવિંગ, અડધી ચમચી જેટલો હળદર પાવડર અને અડધી ચમચી જેટલું મીઠું એડ કરીને બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. અને હવે બધી જ સામગ્રીને 2 મિનિટ માટે ઉકળવા દઈશું. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણે જેટલું પાણી લીધું હતું તેનાથી અડધું થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને હુંફાળું ગરમ ઠંડુ થવા દઈશું. આ રેમેડી નવશેકું જેને કહેવાય તેવું થાય ત્યારે તેને પીવાનું છે. પછી તેને વધારે ટેસ્ટી બનાવવા માટે અડધા લીંબુનો રસ ઉમેરીશું. તેને સારી રીતના મિક્સ કરી લઈએ. લીંબુ ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે. જો ના ઉમેરવું હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. તો આપણી રેમેડી નવશેકી ઠંડી થઈ ગઈ છે તો તેને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. તેને આપણે ફુદીનાના પાનથી સજાવીશું. તો જો તમારા ઘરમાં નાનાથી લઈને મોટા સુધી કોઈને પણ શરદી, ઉધરસ કે કફની બીમારી હોય તો આ હોમ રેમેડીની એકવાર જરૂર ટ્રાય કરજો. તમને ખૂબ જ ફાયદા થશે. અને હા, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં પણ કોઈને આ તકલીફ હોય તો જરૂર શેર કરજો. તમને મારો આજનો ખૂબ જ ઉપયોગી વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ. અને હા, જો તમે અનેક ડિઝાઇનમાં આવા ટ્રેડિશનલ ચાકડા બનાવવા ઈચ્છતા હો તો અમે ઓર્ડર લઈએ છીએ. તો તેના માટે વોટ્સએપ નંબર વિડીયોમાં આપેલા છીએ.